પાવર ટ્રીલર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે। વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો। દિનેશભાઈને આ પાવર ટ્રીલર વેચવાનું છે। કંપની છે VST શક્તિ 130 DI। આ પાવર ટ્રીલર એટલે કે શિંગડા વાળું ટ્રેક્ટર વેચવાનું છે। VST શક્તિ કંપનીનું નંબર 1 પાવર ટ્રીલર। વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે। વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે। આખું કંપની કન્ડિશનમાં છે, સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું કંપની કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી। પાવરફુલ એન્જિન છે, 100% કંપનીનું જ આખું પીસ છે, બીજી કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી। તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ આ પાવર ટ્રીલર રૂબરૂ જોઈ અને ચલાવીને પણ તમે જોઈ શકશો। પહેલા પાવર ટ્રીલરના માલિક દિનેશભાઈનો કોન્ટેક કરજો। દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળશે, વિડીયો પૂરો જોતા રહેજો। અને રૂબરૂ જોવા જાઓ આ પાવર ટ્રીલર શિંગડાવાળું ટ્રેક્ટર, તે પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ પાવર ટ્રીલર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે। 2023ના મોડલનું આ પાવર ટ્રીલર છે, જૂન મહિનો છે, એટલે કે સાવ ઓછું વાપરેલું ને નવું જ છે। 6થો મહિનો છે, અમુક જ મહિના વાપરેલું આ પાવર ટ્રીલર છે, સાવ નવું, ટાયર પણ નવા છે। બાકી ટોટલ જવાબદારી પાવર ટ્રીલરની। કિંમતની વાત કરું તો માત્ર 1,60,000માં વેચવાનું છે પાવર ટ્રીલર, સાવ નવું। રૂબરૂ સ્થળ ઉપર દિનેશભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી। પાવર ટ્રીલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને શેખરડી ગામે જોવા મળશે। પાવર ટ્રીલર લેવું હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો, યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી પાવર ટ્રીલર લઈ શકશો। વિડીયો નીચે દિનેશભાઈના 95377 વાળા નંબર પર ફોન કરી પાવર ટ્રીલર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।